તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.3 નો દાખલા નંબર 1 જોવાનો છે. અહીંયાથી મિત્રો આપણે મધ્યસ્થ વિશે અને મધ્યસ્થના દાખલા વિશે ભણવાનું શરૂ કરીએ છીએ. તો મધ્યસ્થ માટે મેં તમને સૂત્રોની એક ટ્રિક્સ જે આપણા રીલ્સમાં મૂકેલી છે એ તમે જોઈ લેજો એટલે તમને એક જ ક્ષણમાં તમને સૂત્રો યાદ રહી જશે. બરોબર, એક જ ઝાટકે તમને સૂત્ર યાદ ત્યાં જ રહી જશે. બરોબર, તો પણ હું એ તમને સમજણ આપી દઉં કે સૂત્રની અંદર જે આપણા l રહેલા છે, n/2 રહેલા છે, cf છે, f છે અને h છે એ શું છે. કેમ કે તમે નવો મિત્ર બનાવો તો પણ તેને જાણો છો ને, તો આપણે નવો દાખલો ગણવો હોય મિત્રો તો આપણે શું કરવું પડે, એ દાખલાના સૂત્રો વિશે અને તે દાખલાના અંકો વિશે, એટલે કે ભાઈ આપણા જે મૂળાક્ષરો રહેલા છે, જે અંદર સંજ્ઞાઓ રહેલી છે તેને જાણવી જરૂરી છે. તો ચલો આપણે પહેલા મધ્યસ્થના સૂત્ર વિશે જાણીએ અને ત્યારબાદ દાખલા પરથી એની સમજણ મેળવીએ કે સૂત્રની અંદરથી કેવી રીતે કિંમતો આપણે દાખલામાંથી તારવવાની છે સૂત્રની અંદર. તો જુઓ, મધ્યસ્થનું સૂત્ર એટલે કે m મધ્યસ્થને m કહેવાય. બરોબર, l એટલે શું કહેવાય કે સાહેબ મધ્યસ્થ વર્ગની અધઃસીમા. અધઃસીમા એટલે બે વર્ગ આપેલા હોય અને પાછળની છે શું કહેવાય, એને ઉર્ધ્વસીમા, આગળની છે એને અધઃસીમા કહેવાય. જેમ કે અહીંયા છે અધઃસીમા, આ છે ઉર્ધ્વસીમા કહેવાય. ત્યારબાદ cf એટલે કહેવાય મિત્રો સંચયી આવૃત્તિ. બરોબર, જે મધ્યસ્થ તમે સિલેક્ટ કર્યો હોય એના આગળના વર્ગની સંચયી આવૃત્તિ. બરોબર, અને મધ્યસ્થ વર્ગની મુખ્ય આવૃત્તિ એટલે કે જે તમે વર્ગ સિલેક્ટ કર્યો હોય એની જે આવૃત્તિ હોય એને તમે મુખ્ય આવૃત્તિ f વડે દર્શાવી શકો છો. બરોબર, અને h એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ એટલે અર્ધસીમા અને ઉર્ધ્વસીમા બંને વચ્ચે કેટલાનું અંતર છે ત્યારે તેની વર્ગ લંબાઈ કહેવામાં આવે છે. તો મિત્રો આના વિશે ખ્યાલ છે કે તમને વધુ ખ્યાલ પડી ગયો હશે અને વધુ આપણે ખ્યાલ મેળવવા માટે દાખલા તરફ જઈએ. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા તમને નીચેની આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો વીજ વપરાશ આપે છે. તો મિત્રો આ છે શું છે, ગ્રાહકોની સંખ્યા. તો તમને ત્યાંથી જ ખબર પડી જાય કે ગ્રાહકો છે કેટલા છે, 68 છે. અને 68 હોય એટલે અહીંયા તમારો સિગ્મા fi એટલે કે આવૃત્તિનો સરવાળો 68 થાય. આ સિગ્મા fi ને n તરીકે પણ ઓળખવામાં આવે છે. બરોબર મિત્રો, એટલે એ શું લખી નાખ્યું, n લખી નાખ્યું. સિગ્મા fi ને n તરીકે પણ ઓળખાય છે. એટલે n બરાબર કેટલા આયા, 68. કે સાહેબ જોઈએ n/2 લખેલું છે તો આપણે શું કરીએ, n/2 કરી લઈએ. તો n/2 કરીએ મિત્રો તો n ની જગ્યાએ કેટલા છે, 68. 68 ભાગ્યા 2 કરીએ તો અહીંયા જવાબ આવશે 34 આવશે મિત્રો. ત્યારબાદ તમારે જો આ દાખલો ગણવો શું કે, તો આ માહિતીનો મધ્યસ્થ શોધો. બરોબર, તો મધ્યસ્થ શોધવા માટે સૌપ્રથમ શું કરવાનું, તો તમારે શું કરવું પડે કે ભાઈ cf શોધવું પડે, f શોધવું પડે, h શોધવું પડે. તો એ શોધવા માટે તમને h તો તરત જ ત્યાંથી જ મળી જાય એવો છે મિત્રો. તો જો શું કરવાનું, બંને વચ્ચે કે બંને વર્ગ રહેલા છે એની અધઃસીમા અને ઉર્ધ્વસીમા વચ્ચેનું જે અંતર છે એટલે આપણું h કહેવાય. તો ચલો h એટલે તમે ગણવા જાવ મિત્રો તો h એટલે શું કહેવાય, 65 થી 85 એટલે 20 નું અંતર થયું. 85 થી 105 એટલે 20 નું અંતર થયું. તો આપણો h બરાબર કેટલો થવાનો મિત્રો, તો h બરાબર પણ 20 થઈ ગયા. તો જો એની અંદરથી n/2 મળી ગયા, h મળી ગયા. હવે શું f અને cf મેળવવાના અને l મેળવવાના રહ્યા. તો f એટલે શું, તો જો જ્યાં તમે n/2 કર્યું મિત્રો ત્યાં તમારો 34 જવાબ મળ્યો. એટલે તમારે જે 34 હોય એ 34 તમારા જે fi રહેલા છે એટલે કે જે તમારી આવૃત્તિ રહેલી છે તે આવૃત્તિની અંદર જોવાનું. 34 ની નજીકની અથવા સમાવતી જે સંખ્યા હોય તેને પસંદ કરવાનું. તો જોઈએ આપણે કે સાહેબ 4 પણ નજીકની ના કહેવાય, 5 પણ ના કહેવાય, 13 પણ ના કહેવાય, 14 8 4 કે સાહેબ સૌથી નજીકની અથવા સમાવતી. તો નજીકની કઈ થાય છે, 20 થાય છે મિત્રો. તો આપણે શું કરીએ છે, આને આવી રીતે સિલેક્ટ કરીએ, આખું બોક્સ બનાવી દઈએ અને બોક્સમાં પૂરી દો મિત્રો. તો જુઓ આ તમારી જે f થઈ એટલે કે fi થઈ એ તમારો મુખ્ય f થઈ ગયો. એટલે આ f મેળવી લીધો. હવે શું મેળવવાનું મિત્રો, તો આ f મળી ગયો તો આપણે મેળવવાનું છે cf. cf એટલે સંચયી આવૃત્તિ. બરોબર, અને સંચયી આવૃત્તિનું નામ પડે એટલે સરવાળો તમને આવડવો જોઈએ. સરવાળો કરીએ આપણે
તો જો જે આપણા 4 છે 4 ના અગાઉ કેટલા છે ઉપર તો કે સાહેબ કશું નથી ના હોય એટલે 4 ના 4 લખવાના અહીંયા 5 જુઓ 5 ના અગાઉ કેટલા છે 4 તો 5 ના 4 એટલે કે 4 5 કેટલો જવાબ આવે 9 હવે જોવાનું અહીંયા આગળ કેટલા છે 9 છે એટલે શું કહેવાય કે આ 4 ના 5 તો ખરા એટલે કે 4 5 13 કેટલો જવાબ આવશે 13 ના 5 18 18 ના 4 22 તો એ તમારો જવાબ આવી ગયો મિત્રો 22 બરોબર ત્યારબાદ તમે જોવા જાવ તો એક જો 22 છે એને 20 જોડે સરવાળો કરો એટલે કે 22 20 એટલે તમારો જવાબ આવ્યો 42 ત્યારબાદ તમે સરવાળો કરશો 42 ના 4 46 ના એ 14 એટલે 42 ના 14 થઈ જશે મિત્રો તમારા 56 ત્યારબાદ એ કેટલા છે 56 અને એ તમે 8 નો સરવાળો કરશો એટલે તમારો જવાબ આવી જશે 64 હજુ એક ખાનું રહ્યું અહીંયા આગળ 64 હતા વત્તા તમે સરવાળો કરો 4 જોડે થઈ ગયા તમારા 68 તો કે સાહેબ અહીંયા પણ 68 આયા અહીંયા પણ 68 આયા તો યસ મિત્રો બંને જગ્યાએ 68 આયા એટલે તમારી સંચય આવૃત્તિ છે સાચી શોધાઈ છે બરોબર એવું આપણો પુરવાર થયું બરોબર તો ધ્યાન આપો એ તમને જો સંચય આવૃત્તિ મળી ગઈ અને સંચય આવૃત્તિ લખું છું અહીંયા એને તમારે લખી શકાશે CF વડે શેના વડે મિત્રો CF ને કહેવાય સંચય આવૃત્તિ ત્યારબાદ જે તમારું આ બોક્સ છે બોક્સ તમે વધારો મિત્રો તો જો આ બોક્સ બન્યું પણ અહીંયા CF એટલે શું કીધું સંચય આવૃત્તિ પણ મધ્યસ્થના વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે મધ્યસ્થનો વર્ગ આપણો બોક્સ થયું મિત્રો આ જે બોક્સ બનાવ્યું આપણો મધ્યસ્થનો વર્ગ થયો તો વર્ગ કયો થયો 125 થી 145 એના આગળના વર્ગની સંચય આવૃત્તિ એનો આગળનો વર્ગ કયો છે 105 તો 105 થી 125 તેના આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે 22 તો આપણી CF બરાબર કેટલી થઈ મિત્રો 22 બરાબર તો જો ત્યાં તમને CF મળી ગયું ત્યારબાદ તમારે જોવાનું એ લખવાનું કે અહીં n/2 બરાબર 34 હોવાથી આવું લખવાનું જવાબની અંદર મિત્રો અહીં f બરાબર કેટલા થયા તો f બરાબર થઈ ગયા 20 ત્યારબાદ CF કેટલા થયા તો CF થઈ ગયા 22 ત્યારબાદ જુઓ n/2 કેટલા મળ્યા તો કે સાહેબ તો 34 લખી નાખ્યા છે h કેટલા મળ્યા તો h મળી ગયા 20 અને n/2 બરાબર 34 હોવાથી મળતો વર્ગ એવું લખવાનું મળતો વર્ગ જે તમારું f જે છે એ f નો જે વર્ગ થાય છે 125 થી 145 થાય છે તો તમારે લખવાનું કે n/2 34 હોવાથી મળતો વર્ગ છે 125 થી 145 થાય બરોબર તો જો એ f cf અને h મળી ગયા તો અધસીમા એટલે શું કે જે તમારો વર્ગ જે તમે ધારેલો છે એની જે વર્ગ હોય એ વર્ગની અધસીમાને l કહેવાય તો l બરાબર તમને મળી જાય છે 125 હવે બધી જ કિંમતો મળી ગઈ છે તો સૂત્રની અંદર કિંમત મૂકતા તો લખું છું કે સૂત્રમાં કિંમત મૂકતા તો સૂત્રમાં કિંમત મૂકીએ તો પહેલા સૂત્ર મૂકીએ તો m બરાબર l વત્તા n/2 માઈનસ cf ભાગ્યા f ઇન્ટુ h આવું થાય મિત્રો સૂત્ર તો ચલો સૂત્રમાં કિંમત મૂકીએ તો l કેટલા છે આપડા 125 વત્તા n/2 કેટલા મળ્યા 34 માઈનસ cf કેટલા છે 22 ભાગ્યા f કેટલા છે 20 ગુણ્યા h કેટલા છે કે સાહેબ 20 તો આ જે 20 અને 20 છે મિત્રો એના છેદ ઉડી જાય એટલે કે ઉડી જશે હવે વધશે શું આપણા જોડે તો m બરાબર 125 વત્તા 34 માંથી 22 જાય એટલે 12 આવું વધવાનું તો આ 12 અને 125 નો સરવાળો કરીએ તો m બરાબર 25 અને 27 ના 10 37 એટલે 137 જવાબ મળે તો અહીંયા આપણે લખીએ મિત્રો
તો ગ્રાહકો દ્વારા મળતા વીજ વપરાશ નો મધ્યક 135 થાય। તો મિત્રો આમ તમે જોવા જાવ તો ગ્રાહકો દ્વારા જે મળતો વીજ વપરાશનો મધ્યક છે મધ્યસ્થ છે જે વર્ગની અંદરથી જ આવેલો છે એટલે 135 મળ્યો। તો અહીંયા તમારો આજે સ્વાધ્યાય 13.13 નો પહેલો દાખલો જે પૂરો થાય છે। આ દાખલાની અંદર અથવા ગણિતના ધોરણ 10 ના કોઈ પણ દાખલાની અંદર ક્વેરી હોય તો તમે મને જે વિડિયોની લાસ્ટમાં WhatsApp નંબર આપેલો છે તે WhatsApp નંબર ઉપર મેસેજ કરીને શેર કરી શકો છો જેથી હું તમને વિડિયોની અંદર જવાબ આપી શકું। અને જો મારો વિડિયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જેથી તમને આવા નવા વિડિયો મળતા રહે। ધન્યવાદ।